नमो अरियंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोये सव्वसागुणम ऐसो पंच नमुकारो सव्व पावपनासनो मंगलाणम तसव्वेसि परमम वै मंगलम मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय छे पुण्य नो मेरु पर्वत धन्य कुमार चरित्र। आज थी 2548 वर्ष पूर्वे प्रभु वीरना वखत नी अंदर मा थयेला एक पुण्य पुरुष धन्य पुरुष धन्य कुमार नी आ एक कथा पुण्य अने पुण्य तत्व नो महिमा बतावे छे। पुण्य सारी नी दुनिया केवी होय पुण्य नी दुनिया केवी होय एनी अंदर मा आपने एक डोक्यू करावे। पुण्य तत्व नी एक विशाल दुनिया छे जगमगाट भरी दुनिया छे एक तेजस्वी दुनिया छे। दुनिया थी अदृश्य एक दुनिया छे आ देखिता विश्व थी एक अलग विश्व छे। आ देखिता विश्व नु संचालन करनारो जेनो बहु मोटो भारो छे एवं आ एक पुण्य तत्व नी दुनिया छे जेनाथी दुनिया लगभग अजाण छे लगभग बेखबर छे। दुनिया ने एज खबर नथी के आजे अमे जीवन मा जे पण काई मेरवीए छीए जे पण काई पामीए छीए अथवा तो जे पण काई करी सकीए छीए पाछळ रहेला एक पुण्य तत्व नो प्रभाव छे। पुरुषार्थ एनी जग्याए महान छे पुरुषार्थ नी कोई ज ना नथी। जैन शासन 5 समवायी कारण ने माने छे काल पुरुषार्थ स्वभाव नियति आ बधा ज एनी जग्याए जरूरी छे ना नथी। परंतु मारा तमारा पुरुषार्थ ने सफल बनावानुं काम अंदर मां रहेलुं पुण्य तत्व ज करी सके छे। पुरुषार्थ तो आ दुनिया मां कोण नथी करता। कोनी इच्छा नथी के करोड़पति बनवू नथी। कोनी इच्छा नथी के रूप सामराग्नि बनवू छे। कोनी इच्छा नथी। कोनी इच्छा नथी के हवेली जोईए राजमहल जोईए सत्ता जोईए साम्राज्य जोईए। कोनी इच्छा नथी। परंतु इच्छा बधानी सफल नथी थती। इच्छा तो आ दुनिया नी अंदर मां बधानी छे। अरे रस्ता उपर रहेलो भिखारी पण इच्छा राखतो होय एक महालय नो स्वामी बनी जाऊं एक बहु मोटी हवेली नी अंदर मां जईने ऐसो आराम करूं एक सारी सुंदर रूप सामग्री स्त्री नो एक मालिक बनी जाऊं आवी इच्छा कोनी नथी होती। परंतु इच्छा बधानी पूरी थती नथी। केम कारण के इच्छा पूरी करावी सके एवो फोर्स जे पाछळ धरावे छे एवो पुण्य लगभग बधानु टूंकू पड़तो जाय। मलिन पुण्य मंद पुण्य सामान्य पुण्य एवरेज पुण्य लईने आवेला जीवो बहु बधी इच्छा राखे बहु बधी अरमानो राखे बहु बधी आशाओ राखे बहु बधी कल्पनाओ करे बहु बधा मनना मनोरथोनी इमारतो चणे। परंतु इमारतो समजीने चणवी जोईए कि पुण्य जीवननी अंदरमां न होय तो जेम पछेड़ी होय एवा पग लंबावाय एम पुण्य होय एटली इच्छाओ लांबी कराय। परंतु आ अदृश्य दुनिया नो परिचय कोण करावशे। दुनिया एमज माने भागो बस मेहनत करो रात दिवस एक करो गम्मे ते थाय एनी हाव क्यांकथी पण कोशिश करो बस पैसा लावो फलाणी चीज करी लाखो। अरे दोस्त एवा जो पुरुषार्थथी जीवन मां सफल बनी जतवातो होय तो आ दुनिया मां बधा ज गरीबो बधा ज मजूरो अने बधा ज मेहनतकश आदमीओ आ दुनिया नी अंदर मां करोड़पति बनी गया होत। परंतु एवुं रिजल्ट जोवा नथी मळतुं। मतलब ए बतावे छे कि कोईक पुण्य तत्वनी दुनिया छे कि जे आ जे अदृश्य रही अने दृश्यमान एवा जगतनुं संचालन करी रहेलुं छे जे आपणने आ कथा द्वारा जाणवा माटे मळे छे के पुण्य जीवन नी अंदर मां वधारवू पड़शे अने पुण्य हशे बधु सरलताथी अने सहजताथी चालवानुं छे। वगर पुण्यवाळा माणसे रेतीमां नाव चलावू पड़े छे अने पुण्यशाळी माणसने नाव चलावू पड़े छे परंतु ए पाणीमां चलावानुं। पाणीमां नाव चलावू केटला इजीली सरलताथी धक्को मारो अने नाव आगळ वधी जाय अने रेतीनी अंदरमां नाव चलावानुं एटले रेतीनी अंदरमां नौका चलावानी परसेवो छूटी जाए मेहनत मेहनत थी जाए धक्का मारी मारी ने बावड़ा अने हाथ तूटी जाए दुखी जाए छता पण कदाच ए नौका एक इंच आगर पण न वधी सके बस आटलो फरक पड़े छे। आ धन्य कुमार नी कथा धन्य कुमार नुं चरित्र जोवा माटे देखाशे के आ माणस पुण्य लईने आवेलो छे पुण्यशाळी बनीने आव्यो छे
पुण्य तत्व जेने वरमाला पहेरावेली छे अने एना कारणे बधुं ज छोड़ीने निकली जाय छे तो पण वरी पाछुं बधुं एने आवीने मळे छे। अने आपणे बधाणी पाछळ भागे छीए तो पण बधी वस्तुओ आपणाथी दूर चाली जाय। एटला माटे एक सवनमां बहु मजानी वात लखेली छे ज्ञान विमल सुरेश्वरजी महाराजाए, जे जनो अभिनशे रे ते तो तेहती भागे, तूण समझ जे गणे रे नित्य रहे तेहनी पासे, साहिब सांभरो रे संभव अरज अमारी। संभवनाथना सवनमां लख्युं, जे माणस इच्छा राखशे ए एनाथी दूर भागतू जवानू, दूर भागतू जवानू, तमे निष्पूर्व बनी जाओ, तमे अटकी जाओ, सुख पतंग्या जेवू छे, तमे एनी पाछळ भागशो तो ए आगळ ने आगळ उड़ी जशे, तमे स्थिर थईने उभा रही जाओ, तमारा खभा उपर पतंग्यू आवीने बेसी जशे। सुख तितली जैसा है, आप जितना पीछे भागोगे उतना वही आगे आगे दौड़ेगा, मगर आप जब स्थिर शांत स्वस्थ बनकर खड़े रह जाओ और आपके कंधे के ऊपर ये तितली आवीने बेसी जसे, बस जे जन अभिलसे रे ते तो तेहती भागे, तूण सम जे गणे रे नित्य रहे तेहनी पासे। जे व्यक्ति तूणनी जेम गणी ले, जो आ धन्य कुमारे घासना तनखलानी जेम संपत्ति ने छोड़ी दीधी, त्याग करी लीधो परिवार नी शांति माटे, परिवार नी प्रसन्नता माटे, मारा पिताजी ने मानसिक शांति मले एना माटे, मारा कारणे मारा पिताजी पर आटला बधा त्रण भाईओ हावी थई जाय, सुकाम मारे आवुं करवानुं, पैसा जोईए छे ने ए लोकोने भाग जोईए छे ने, भाग शुं बधुं ज आपी दऊं, सर्वस्व सौंपी दऊं, कोण आवी उदारता करी शके आ जमानानी अंदर मां, જ્યાં રોજ બરોજ નાનકડી ઘટનાઓ માટે માણસો એકબીજાના ગરા કાપી નાખે છે, ગરા રેસી નાખે છે, રોજ રોજ આ ઘટનાઓ બનતી જાય, જે સંપત્તિ છોડીને જવાનું એના માટે માણસો ગરા રેસી નાખે, ગરા કાપી નાખે, ખૂન ખરાબા કરી નાખે, છેલ્લી હદના અને છેલ્લી કક્ષાના જગન્ય કક્ષાના અપરાધો જીવનની અંદરમાં આચરે છે। અને એ સમયની અંદરમાં આ ધન્ય કુમારની કથા આપણને કહે છે કે દોષ છોડ त्यागे छे एने जीवन नी अंदर मा आगे छे। पण आ एक सिद्धांत, आ सत्य मगज मा जल्दी फीट बेसे एम नथी, एटला ज माटे आवी धन्य कुमार नी कथाओ आपणे जाणवानी, पूर्व पुरुषो आ कथाओ ने अमर सेना माटे बनावी गया, प्रभु मावी ना वखत नी अंदर मा थयेलू आवु एक जीवन सुकाम एने जीवंत बनावी नाख्यू, संस्कृत भाषा नी अंदर मा रचना करीने के आवनारी पेढ़ी ने आमाथी संदेशो मलतो जाए, एमाथी एक जीवन जीववानो पाठ मलतो जाए, एमाथी जिंदगी जीववानी आगर वधवानी एक केड़ी मलती जाए। आ नानकड़ी केड़ी छे पर खूब आगर लई जाए एम छे। अरे धन्य कुमार नी आ कथा आपणे त्यां सुधी जोई के धन्य कुमार परिवार नी शांति माटे सर्वस्व ने छोड़ी बीजी वखत गृह त्याग करी अने मगध देश तरफ प्रयाण करे छे, सुकन मगध देश ना मल्या, અને મગધ દેશના એ વન પ્રદેશો, એ જંગલના એ જંગલ, એ વર્ષા ઋતુનું જંગલને જ્યારે ઓરંગવું છે, વર્ષા ઋતુના જંગલને જ્યારે પસાર કરવું છે, અને પસાર કરતા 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 ગંગા નદીના કિનારાના અશોક વૃક્ષ નીચે બે મુનિ યુગલ મહાત્માને જોયા, શાંત દશાવાળા, અધ્યાત્મના આનંદને માનનારા, બિલકુલ સ્થિત પગને ભાવની અંદરમાં રહેનારા, શાંત સુધારસ કુંડમાં જીલતું મુનિવર હંસરે, આપ સજ્જાઈની પંક્તિને ચરિતાર્થ કરનારા, એકદમ સહજ અવસ્થાની અંદરમાં બિલકુલ ઔદાસીન્ય ભાવથી યુક્ત, જે ઉદાસીન ભાવ દ્વારા જગતને દેખી રહેલા છે, નથી રાગ, નથી દ્વેષ, નથી અપેક્ષા, નથી ઉપેક્ષા, અને બસ એક સરળતાથી સહજ રીતે દુનિયા જેવી છે એને જોવી લેવાની છે, મારોપણાનો ભાવ અંદરમાં ઉમેરવો નથી, આવી એક નિષ્પૂર્વ અવસ્થા અધ્યાત્મની ટોચની અવસ્થાની અંદરમાં માનતા અને એ જ મસ્તીને વધુ ને વધુ અનુભવ કરતા અને આત્માની નિકટમાં પહોંચવા માટે આ બે મુનિ મહાત્મા એ જંગલની અંદરમાં એકાંત દુનિયાની અંદરમાં ખોવાઈ ગયેલા હતા અને દર્શન થયા, ધર્મ દેશના સાંભળી, હવે ધન્ય કુમારને થયું, વિચક્ષણ ધન્ય કુમાર હતા, શરીરના લક્ષણોને જાણકાર હતો, એક એક વ્યક્તિના પશુઓના શરીરના લક્ષણને જે જાણી અને ભાષા જાણે, શું આવા ઉત્તમ મુનિવરોના શરીરના લક્ષણને જાણી ન લે, પહોળી છાતી, આજાન બાહુ, વિશાળ લલાટ અને તેજસ્વી અને ગૌર વદન, આ બધું જોયા પછી વિચાર્યું કે કોઈ ઉત્તમ કુલની અંદરમાં જન્મેલા આ બે મુનિ ભગવંત છે, અને એને હાથ જોડીને પૂછ્યું, ગુરુદેવ આપની વૈરાગ્ય કથા, આપની જીવન કથા, આપની આત્મકથા મને સાંભળવાની જિજ્ઞાસા છે, આપ સંભળાવશો, મારામાં પાત્રતા યોગ્યતા દેખાતી હોય તો। અને ધન્ય કુમારની આ વિનય અને વિવેક ભરી પ્રાર્થના જોયા પછી, લાભાલાભ જોયા પછી, બે મુનિ ભગવંતોએ
પોતાની આત્મકથાની શરૂઆત કરી. એમાં મોટા ભાઈ હતા ધર્મભૂષણજી અને નાના ભાઈ હતા ભુવનભૂષણજી. અને ધર્મભૂષણજી મોટા ભાઈએ પોતાની આત્મકથાને કોઈ પણ જાતનું અંદરમાં ઉમેર્યા વગર, અહંકારની એક બાબત અંદરમાં ઉમેર્યા વગર, બહુ જેવી ઘટના બની હતી એવી ઘટનાને બહુ સિમ્પલ અને સાદા શબ્દોની અંદરમાં બતાવવાની શરૂઆત કરી. આપણે એ કથાને જાણીએ છીએ અને આ કથા બંને મુનિ ભગવંતો એ જંગલની અંદરમાં ધન્યકુમારને કીધેલી હતી અને એ કથા આપણે સાંભળી રહેલા છીએ. એટલે એ કથાના તંતુઓને છેડાને જરા સાચવી રાખજો. અને જંગલનું વાતાવરણ, નીરવ સ્તબ્ધ વાતાવરણ, બાજુની અંદરમાં ખરખર વહેતી ગંગા નદી અને નીરવ શાંત વાતાવરણની અંદરમાં ગંભીર અવાજે મુનિ ભગવંત બહુ સહજતાથી, સરળતાથી, બહુ ઓછા શબ્દોની અંદરમાં આત્મકથાને કહી રહેલા છે. માનુભાવ, માતા તો નાની ઉંમરે ગુજરી ગઈ, પરંતુ નવી માતા જે ચંદ્રલેખા આવી એની અંદરમાં અમે અમારી માતાને શોધવાનો પ્રયત્ન કરતા હતા. અને આ માતા પણ બહુ પ્રેમાળ હતી, સારી માતા હતી, પરંતુ કોણ જાણે એના દીકરાનો જન્મ થયો, ચંદ્રભૂષણ નામ પાડ્યું. અમે એને સગા ભાઈ કરતા પણ અધિક પ્રેમ આપ્યો, વાત્સલ્ય આપ્યું, સાથે રાખ્યો. ભલે ગુરુકુલની અંદરમાં શિક્ષા અને કલાનું ગ્રહણ કરતો હતો, અમે વ્યક્તિગત રીતે એને શિક્ષા અને કલા આપતા હતા. અમને પણ થયું કે અમારો ભાઈ અમારા જેવો થવો જોઈએ અને એ પણ અમારી સાથે પ્રેમથી હરતો ફરતો હતો. અમે પણ અમારી માતા જુદી છે એવું માતાને બિલકુલ લાગવા નથી દીધું અને અમારી માતા પણ અમને પ્રેમ આપતી હતી, પરંતુ કોઈ એવી સ્વાર્થ ભરી વ્યક્તિએ અમારી માતાની આખી માનસિક દશાને બગાડી નાખી. આ કથા સાંભળનારા મહાનુભાવોએ પણ વિચારવાનું છે કે આવી કોઈક વ્યક્તિથી દૂર રહેજો. જે ચાડીખોર હોય, ચુગલીખોર હોય, તમારા કાનની અંદરમાં આવીને કાન ભંભેળી કરતા હોય, મનની અંદરમાં આવા દોષો ઠાલવીને જતા હોય, નિંદાની વાતો કરતા હોય, પરિવારના સદસ્યજનોની વચમાં દિવાલ પેદા કરાવી આપતા હોય, આવા વ્યક્તિઓ આ સમાજની અંદરમાં છે, આજની તારીખમાં પણ છે. જૈન સંઘના પરસ્પર વૈમનસ્યને પેદા કરાવનારા માણસો પણ છે, પરિવારની અંદરમાં વૈમનસ્યની દિવાલ ઉભી કરાવી દેનારા માણસો પણ છે. એક સંઘ અને સંઘના આરાધકો, સંઘના ટ્રસ્ટીઓ આ બધાના વચની અંદરમાં ભેદભાવની મોટી ચીન કરતા પણ મોટી દિવાલ ઉભી કરાવી દેનારા માણસો છે. એનો આ નેચર છે, એમાં એને આનંદ આવે, એમાં એને મજા આવે, એને એમ લાગે કે જોયું આપણે કેવા સફળ બની ગયા, આપણી હોશિયારી કેવી છે. બસ આવી મલિન દશાની અંદરમાં રાજનારી વ્યક્તિઓ છે. માટે ખાસ કહું છું કે જીવનમાં બધું જ બધાને આપજો, પરંતુ કાન કોકને આપતા નહીં. તમારા પગ, તમારા હાથ, અરે એકવાર હૈયું કદાચ કોકને આપવું હોય તો આપજો, પણ પ્લીઝ મહેરબાની કરી અને કાન નેવર કોઈને આપતા નહીં. કાન એવી વ્યક્તિને આપજો કે જે તમારા કાનની અંદરમાં હંમેશા મંગલ પાઠ સુનાવે. આવી કોઈ ચાચિયાગીરી કે આવા કોઈ નિંદાના ખોટા રવાડે તમને ચડાવે એવું જીવનમાં ક્યારેય પણ નહીં કરતા. અયોધ્યાની અંદરમાં કઈ કઈ મંથરાને કાન આપ્યા અને આખા પરિવારની શાંતિ હણાઈ ગઈ છે. કાન જેને તેને આપવા જેવા નથી. રોહિણીયા ચોરે પ્રભુ મહાવીરને કાન આપ્યા અને કલ્યાણ થઈ ગયું. ચંડકોશિક સર્પે પ્રભુ મહાવીરને કાન સોંપ્યા અને કામ થઈ ગયું. આટલું વાત યાદ રાખજો મારી, ભલે બીજું બધું ભૂલી જાવ તો ચાલશે, પણ પ્લીઝ મહેરબાની કરજો, કાન કોકને આપતા નહીં. જેવી તેવી વ્યક્તિને કાન નહીં આપી દેતા. અને કહી દેજો ભાઈ દુકાન બંધ છે, દુકાન એટલે મારા બે કાન, દુ એટલે બે અને કાન એટલે કાન, દુકાન બંધ રાખી છે. શું કામ જે તે વ્યક્તિને આપણે કાન સોંપી દેવાના? ગમે તે વ્યક્તિ આપણા કાનમાં કાંઈ પણ વાત રાખી જાય, ગમે તે વાત ઠાલવી જાય, જો એક તિથી વાળા આવા, બે તિથી વાળા આવ્યા, જો ઓલા મહાત્માએ આવું કર્યું, જો પેલા મહાત્માને કાઢી મૂક્યા, જો પેલા મહાત્માએ આવું કર્યું, પણ શું કામ પણ? ભાઈ મને મારી આરાધના કરવાનો, મને મારી પરિણતિને સાચવી દેવાનો. હજી એટલો બધો ધર્મિષ્ઠ નથી બન્યો કે હું રાગ દ્વેષથી સંપૂર્ણ મુક્ત બની જાઉં. મને આવી વાતો નહીં કરો. શ્રમણ સંસ્થા ઉપર મને અસદ ભાવ ઉભો થઈ જાય, જે આપણાને તરવા માટેનું વર્તમાન સમયની અંદરમાં પંચ પરમેષ્ઠીમાંથી જીવંત પરમેષ્ઠી જો કોઈ એક હોય તો આપણા માટે શ્રમણ સંસ્થા છે. અરિહંત પરમાત્મા દેખાતા નથી, સિદ્ધ પરમાત્મા તો મોક્ષની અંદરમાં પહોંચી ગયેલા છે. હવે આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ આ ત્રણેયના ફોર્મેટની અંદરમાં જે કામ કરે છે એવું શ્રમણ તત્વ છે, શ્રમણ ભગવંત છે. હવે સુકામ મને એના પ્રત્યે દ્વેષભાવ ઉભો કરાવડાવો છો? સુકામ મને એમના પ્રત્યેનો અસદ ભાવ ઉભો કરાવડાવો છો? હમણાં વર્તમાનની અંદરમાં મુંબઈમાં બનેલી ઘટનાઓના કારણે એટલા બધા પ્રત્યાઘાતો પડ્યા છે, એટલા બધા શ્રમણ સંસ્થા ઉપર છાંટા ઓડવાની અંદરમાં આવ્યા છે. કોણ સાચું કોણ ખોટું એનો નિર્ણય તો કરનારા કરશે,
પણ આપણા બધાની જવાબદારી એક જ બને છે, બસ જે અવભાવ સદભાવ છે એને ઉભો રાખો અને કોઈ કારણની અંદરમાં કહેવા માટે આવે, જો ઓલાએ આમ કર્યું, જો પેલા મહાત્માએ આમ કર્યું, એને કહેવાનું ભાઈ તું તારું કામ કર, મને મારું કામ કરવા દે, મારા કાન હું હવે જે તેને આપતો નથી, મારા કાન બહુ કિંમતી છે, જો દુકાન ચલાવવા માટે કોકને આપી ન શકાય તો પછી મારા કાન મારે કોકને ચલાવવા માટે અપાય કેવી રીતે, મારી દુકાન મારે ચલાવવાની, મારી દુકાન મારે ખોલવાની, મારી દુકાન મારે બંધ કરવાની, દુકાનનો હું માલિક છું તો મારા કાનનો હું માલિક નહીં, બધાને મારે કાન સોંપી દેવાના, જે પણ નિંદા ઠાલવી જાય, ખોટી વાતો કરી જાય, ગંદી વાતો કરી જાય, કોઈ પણ મહાત્મા માટે જે પણ વાત કરી જાય, ભાઈ તમે જોવા માટે ગયા છો, ઓલી વ્યક્તિ તો નિંદાખોર છે, ચાડી ચોગલી છે, મંથરાનો આત્મા છે, મંથરાનો પૂર્વજ છે, મંથરાની પરંપરાની અંદરમાં જન્મેલી આ વ્યક્તિ છે, નારદ વેડા એને કરતા આવડે છે, શું કામ તમે એની અંદરમાં લપટાઈ જાઓ છો? અને જોજો આ મુનિ મહાત્મા કહે છે ધન્ય કુમારને, અમારી માએ આ ભૂલ કરી, આટલી સમજદાર, આટલી વિવેકી, આટલા ખાનદાન કુલની અંદરમાં જન્મેલી ચંદ્રલેખા માતા, કોઈ એવી દાસી અથવા તો કોઈ એવી વ્યક્તિ એને ભટકાઈ ગઈ જેને કાનની અંદરમાં ઝેર નાખ્યું, તારા દીકરાને શું મળશે? આ બંને દીકરાઓ કેટલા હોશિયાર છે, ધર્મભૂષણ અને ભુવનભૂષણ, આખા દુનિયાનો દિગ્વિજય કરે એવા છે, તારો દીકરો એની પાછળ પાછળ છત્ર પકડીને ચાલશે, રાજા એ બનશે અને એને ખાલી એક સામાન્ય મહેલ બની જવાનો, શું તારો દીકરો રાજા નહીં બને? એ પણ યોગ્ય છે, એ પણ હોશિયાર છે, જરા વિચાર કર અને કઈ કર અને તારો દીકરો રાજા બને એવું કરી બતાવું, અને કાચા કાનની આ ચંદ્રલેખા માતા આ વાતને સાચી માનીને બેઠી, ભોરી હતી, સમજી રાખજો, ઘણા છે ને ઘણા તમારા ભોરપણનો ફાયદો ઉઠાવવા માટે આવશે, એને લાગે કે આ વ્યક્તિ ભોરી છે, આ વ્યક્તિ આપણી બધી જ વાત માની લે એમ છે, તો એવા તમારા ભોરપણના ફાયદા ઉઠાવનારી વ્યક્તિથી દૂર ચાલ્યા જાઓ, અને ચંદ્રલેખા આ ભોરપણનો ભોગ બની ગઈ અને એને લાંબુ કશું વિચાર્યું નહીં, અને એક દિવસ એના મનની અંદરમાં એક શેતાની વિચાર આવ્યો, શેતાની વિચારનો એને અમલ પણ કરી લીધો, અને અમારા બંને ઉપર આ બંને મુનિ યુગલ ભગવંતો એમાંથી મોટા ભાઈ ધર્મભૂષણજી ધન્યકુમારને આ કથા બતાવે છે કે માનુભાવ અમારી આ કોકના દ્વારા ચડી ગયેલી આ માતા, કોકના દ્વારા દ્વેષ ભાવ જેમાં ઘૂસી ગયો છે એવી માતા, એને અમારા પ્રત્યે કોઈ વેર હતું જ નહીં અને અમે કોઈ નિમિત્ત પણ નથી આપ્યું, અમે તો સગી માં કરતા પણ વધુ આદર સત્કાર અને વિનય વિવેક આપેલો છે, છતાં પણ અમારી માને એમના દીકરાને રાજ્ય માટે વચની અંદરમાં અમે કાંટા જેવા લાગ્યા, આ સુધી હતું નહીં પણ કોઈએ આવી નજર એની બનાવી નાખી, એના નજરની અંદરમાં દ્વેષ ભાવ પેદા કરી દીધો એના કાનની અંદરમાં, અને યાદ રાખજો મન સુધી પહોંચવા માટે રસ્તો કાનમાંથી પસાર થાય છે, તમારા કાનની અંદરમાં એવી વાત નાખીને જશે આખી તમારી મનની સિસ્ટમને ખોરવી નાખશે, અને ચંદ્રલેખાને આ જ થયું અને એને વાત માની લીધી, સાચી વાત છે, મારા દીકરાને શું મળશે, મારો દીકરાને રાજ્ય નહીં મળવાનું, એ રાજા નહીં બનવાનો, આ બંને ભાઈઓ આટલા હોશિયાર મોટા છે એટલે રાજ્ય તો એને જ મળવાનું, અને બંને ભાઈઓમાં કેટલો સંપ છે, મારો દીકરો એકલો પડી જવાનો, પછી મારા દીકરાનું શું? બસ ઘણા ઘણી મમ્મીઓ પુત્ર પોતાની દીકરીને જ્યારે સાસરાની અંદરમાં મોકલે છે ત્યારે આવા કાન ભંભેરીને મોકલે છે, બેન સાવધાન રહેજે, જો એના ઘરમાં તો બધા ભાઈઓ એક થઈ જવાના, પછી તને જુદા પાડી લેવાના, તારે આમ થઈ જવાનું, અરે પણ તમે શું કામ એની પહેલેથી આવો મગજમાં પૂર્વગ્રહ બંધાવીને મોકલો છો? આવા પૂર્વગ્રહ બંધાવનારી વ્યક્તિઓથી જોજનો દૂર રહેજો, હાથ જોડીને કહી દેજો કે ફાવે તો સારી વાત મારા કાનમાં નાખો, આવી નેગેટિવ વાતો ખોટી વાતો મારા કાનમાં બિલકુલ ન નાખો, હું તમને અમારી વાત કરું, અમારા સાધુ જીવનની અંદરમાં જ્યાં પણ ચોમાસું કરવા માટે જઈએ અથવા તો જ્યાં પણ કોઈ લાંબી સ્થિરતાના દિવસો આવે, જેમ અત્યારે નવસારી છું, લગભગ બે એક મહિના નવસારીમાં સ્થિરતા કરવાનું બનવાનું, આવી રીતે જ્યાં પણ લાંબી સ્થિરતા હોય અને જ્યાં પણ કોઈક મોટો વિશિષ્ટ પ્રસંગ અમે મંડાવ્યો હોય, જેમ અત્યારે નવસારીમાં વર્ષીતપ ચાલે છે, 252 જણાના વર્ષીતપના પારણા થવાના, ગણદેવી સંઘની અંદરમાં 40 વર્ષીતપના પારણા થવાના, આ બે મોટા કાર્યક્રમો જ્યારે લઈને બેઠેલો છું, તો એવા સમયમાં ઘણી વ્યક્તિઓ આવે મને કોકની માટે ફરિયાદ કરવા માટે, કોક વ્યક્તિના માટે પૂર્વગ્રહ પેદા કરાવવા માટે, માનો કોક વ્યક્તિ મારાથી વધુ નિકટમાં આવેલી હોય અને એ એનો દુશ્મન હોય, હવે એની છબી મારી નજરમાં બગાડવી હોય તો મને કહેવા માટે આવે, બહુ પહેલેથી આ સત્ય સમજી ગયો છું, એટલે કોઈ મને ગમે તેવું કોઈ પણ વ્યક્તિ માટે કે હું વાતને સાચી ના માનું જ્યાં સુધી નજરો નજર નિહાર્યું ના હોય અને જીવનની અંદરમાં અનુભવ ન કર્યો હોય, આ તમને પણ કહું છું કે આટલું એક જીવનની અંદરમાં શીખી લો
तमारी पत्नी माटे, मामा माता माटे, पिताजी माटे, दीकरा दीकरियों माटे, परिवारना सदस्यों माटे, तमने जेमतेम कोई समाचार आपे, गम्मे ते एलफेल वातो करे, तमारा दीकरा दीकरियोनी चारित्र बाबतनी फरियादो करे, तमारी पत्नी माटे कोई गंदी वातो फैलावानी अंदर में आवे, प्लीज तरत साची मानी लेवानी गंभीर भूल जीवन में नेवर क्यारे पण नहीं करता, नहींतर बहु नुकसान तमारे जीवन में वेठवा पड़शे। आ मुनि नी कथा सांभळता आपणे देखाय छे केवुं नुकसान जीवन नी अंदर में उठाव्युं, अने चंद्रलेखा माताए आ बधी वातोने साची मानी लीधी। वात साची छे, मारा दीकरानुं शुं, मारा दीकरानुं शुं भविष्य, मारा दीकराए तो कशुं नहीं मळे, एने खाली झंडा लईने भरवानुं, बस बे भाईओनी आरती उतारवानी, बे भाईओनी पाछळ पाछळ जवानुं, एना हाजी हानी अंदर में हा कर्या करवानुं। आजे मैं पण एवा अनुभवो कर्या छे साधु जीवन नी अंदर में, एक गुरु अने शिष्य प्रेम थी रहता होय, बहु प्रेम थी साथे रहता होय, अने एमा मानो गुरु छे ने प्रभावक होय, पुण्यशाली होय, अने एमा साथे रहेला शिष्य ने कोई बीजो आवीने के भाई तमारा जीवन नी प्रगति शू, तमारा गुरु तो बहु प्रभावक छे, तमने अहींया कशो स्कोप नहीं मळे, एक बार जुदा विचरो, जुदा जाओ, एक अलग करो, तमारू नाम थशे, अहींया तमे गुरु नी दिशा में तमे डबाई जवाना। अने मानो एमा काचा कान नो चेलो होय, विचारे वातो साची छे यार, गुरुनी अंडर मां रह्या करवानुं, आपणने कोई स्कोप न मळे, आपणने कोई चांस न मळे, आपणने कशुं ज न मळे, अने ओलो कान भंभेड़ी करनारो तो एम इच्छा राखतो हतो बस गुरु ने शिष्य छूटा पड़ी जाए, एटले मारू काम पूरु थई गयुं, आपणे केवी होशियारी वापरी दीधी। अने काचा कानो चेलो विचारे अने गुरु ने कि गुरुदेव मारे अलग विचारवुं छे, पछी मने मारो स्कोप क्यांथी मळे, मारा जीवननी प्रगति केवी रीते थाय, मने मारा जीवननो विकास केवी रीते थाय, बस ओलानी चढबरीना कारणे आ चढ़ी गयो, पछी गुरुनी गम्मे एटली वात होय, एने मगजमां एम लागे, जोयुं ओलो कहेतो हतो ने गुरु छूटो नहीं मूके तने, गुरु ने तारी जरूर छे, बस तारी सेवानी जरूर छे, तने शुं आगळ वधार्यो, शुं तने प्रवचननी पार सोंपी, शुं तारा जीवननो विकास कर्यो, बस ए मगजनी अंदरमां आव्या करे। अने पछी न गुरु साथे रहेवाय, न पछी रोजना झगड़ा करवाना, तंग थवाना, अने गुरु के भाई जुदा पड़ी जाऊं, आमां नुकसान गुरु ने पण थाय, नुकसान शिष्य ने पण थाय, अने ओली व्यक्ति दूर बैठो बैठो ताल जोया करे। आवा नुकसानो आ समाजनी अंदरमां भरचक थई रहेला छे, माटे आ कथा द्वारा आपणे जीवनमां शीखवा जेवुं छे कि सावधान बनो, जे ते व्यक्तिने कान जीवनमां सोंपी नहीं दो। अने चंद्रलेखाए एक शैतानी गिरी करी, एक खलनायकी करी, अने आ बंने मुनि युगलो धन्य कुमार ने कहे छे कि कोण जाने एक दिवस शुं थयुं, अमारी उपर ए माताए कई कामन टुमन नो प्रयोग कर्यो, एवो प्रयोग कर्यो कि कोई ने खबर पण न पड़वा दीधी। चंद्रलेखानी चालाकी, जे व्यक्ति एने सपोर्ट आपती हशे, जेनी पाछळ हशे, ए व्यक्तिए बधी व्यवस्था करावी आपी हशे, अने एवो मारण प्रयोग अमारी उपर कर्यो कि धीरे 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 अमारू शरीर एक सुकायेला वृक्षनी जेम सुकावा माड्यू, हाड़का गरवा माड्या, चामड़ी लचवा माड़ी, शरीरना लोही अने मांस उनारामां जेम नदीना नीर सुकाई जाय एम सुकावा माड्या, आंखो ऊंडी उतरी गई, माथाना वार खरवा माड्या, रूप रूपना अंबार अने कामदेव जेवा देखाता, अमे साव राजहंस जेवा माथी कागड़ा जेवा बनी गया। अमारी आ हालत जोया पछी पिता तो माथू पछाड़े, अमे कारण के अमे एमनी आशास्पद दीकरा हता, भविष्यनो शासक अमारी अंदरमां एमने देखातो हतो, एमना करता वधु योग्यता पुरवार करी सके एवी एमने लागतुं हतुं, अने पिताजी अमारी बीमारी थी स्तब्ध छे, हजी तो हमणां थोड़ा वखत पहेला मां चाली गई, प्रिय पत्नी चाली गई, अने आ बन्ने दीकराओने शुं थयुं छे मारा परिवारमां, शुं थवा माटे बेठेलुं छे। अने पिताजीए गाम गामथी देश देशावरती वैद्योने बोलाव्या, अमे तो बिल्कुल निस्तेज बनी गया, बिल्कुल अशक्त बनी गया, जाणे के अमारा शरीरमांथी प्राण चाली गयो होय, मरदानी जेम राजसैया ऊपर पड़ेला हता बन्ने भाईओ, धीरे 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 शरीर गळतुं गयुं, हाड़ पिंजर जेवी दशा अमारी थवा माड़ी। नगरना लोको शब्द हता के अमारा राजकुमार केवा सशक्त, केवा अलमस्त, केवा रूपारा, केवा कामदेवना अवतार समा हता, एक वछेरा जेवा हता, केवा थनगनता हता, अमने आनी अंदरमां केवा भव्य शासकना दर्शन थता हता, अने आ शुं थई गयुं, शरीर कारू पड़ी गयुं, बिल्कुल निस्तेज, जाणे के अमास अमारी उपर छवाई गयेली हती, न भूख लागे, न खावानुं मन थाय, शरीरनी अंदरमांथी लोही करसकस सुकाई गयेला हता, जाणे के एक मरवानी राह जोईने पड़ेला होय एवा मरदा जेवा अमे पड़ेला हता। दिवसो पसार थता हता, गाम गामथी वैदो आवे, हकीमो आवे, राज वैदो बोलावानी अंदरमां आवे, पिताजीने ज्यांथी पण खबर पड़ी के अहींया सारो वैद छे, अहींया सारी सुविधा उपलब्ध थाय छे, अने बधी जग्याएथी तपास करावी करावीने मोह मांग्या, पैसा आपीने बधाने बोलावानी अंदरमां आव्या, परंतु
कोई कहता कोई फरक पड़ियो नहीं, कोई जो फरक नहीं। पिताजी पर शब्द से पिताजी नु मन उड़ी गयु। एक तो माना वियोग नी अंदर मा पिताजी अर्धा टूटी गयेला था, एमा अमारी आ अवस्था थी, अमारी आ हालत थी। राज दरबार ना नाच गान बंद थी गया, मुजराओ बंद थी गया, नगर ना नागरिकों नी शांति हणाई गई। कारण के अमे नगर मा सौथी लोकप्रिय राजकुमार हता, अने अमे पण लाग्यु के बस हवे अमारे मरी जवानु। मननी अंदर मा अमारा पण अरमान हता, अमे पण शासक बनीशुं, सुंदर रीते प्रजानु शासन करीशुं, प्रजाने एटली बधी सुखी बनावी देशुं। पण मानुभाव ज्यां आयुष्य बलवान न होय, अमे मानी लीधुं के बस अमारे मरवानुं छे, एक बीजानी साथे वातचीत पण न करी शके। अमारा बन्नेनो प्रेम तो एवो ने एवो हतो, परंतु शरीरमां कोई ताकात नहीं। अने आ बाजु अमारा जे मंत्री हता, मतिसागर महामंत्री महाविचक्षण, हवामांथी एक वात पारखी ले, आटला बधा हजारो वैद आव्या, सैकड़ो वैद आव्या, कोई दवा पण कारगर न थाय, कशुं ज न थाय, એટલે મહામંત્રી નું મગજ કોઈ જુદી દિશામાં ચાલ્યું, કોઈ જુદી વિચારણાની અંદરમાં ચાલ્યું। એમને લાગ્યું કે માનો કે માનો આ શરીરમાં કોઈ રોગ નથી, આની ઉપર કોઈએ મારણ પ્રયોગ કર્યો છે, કોઈક છે જે આ બંને રાજકુમારોની પ્રગતિને ચાહતું નથી, એ લોકોના જીવનના વિકાસના આડા માર્ગે આવી રહેલા છે, હવે બહુ જલ્દીથી ઉપાય કરવો પડશે, નહીંતર અમારે બહુ મોટી કિંમત ચૂકવવી પડશે। બાહોસ મંત્રી, અને આવો મંત્રી જે રાજાની પાસે હોય, રાજા खरेखर धन्यता अनुभवे। अने अमारा मंत्रीए जुदी दिशा में चक्कर चलाव्या, कोई ने कशी ज बात न करी, एमनी पोतानी रीते पोताना सोर्स द्वारा बधी तपास करावडाई, अने एवा कोई मांत्रिक तांत्रिक ने जाणनारा पुरुष ने बोलाव्यो, अमारी पासे वैद्यना रूपनी अंदर में लई आव्या। अमारी आ बधुं तो अमने पछी खबर पड़ी मानुभाव, अमारी पासे वैद्यना रूपनी अंदर में लई आव्या, कोई ने बारथी गंध सुद्धा नथी आववा दीधी। कारण के राजमहल में ज कोक व्यक्ति एवी छे કે જે આ રાજકુમારની પ્રગતિને ચાહતી નથી, પરંતુ ચંદ્રલેખા માતા અમારી બાજુમાં બેસીને જે સેવા કરે, અમારા માટે જે આંસુ સારે, રાજા એને જોઈને કોઈને સપના પણ ના આવે કે આ બધું કરાવનારી આ ચંદ્રલેખા માતા હોઈ શકે છે। એટલે મંત્રીને આ વિચાર પણ ના આવ્યો। બાહોસ એવો મંત્રી આ ચંદ્રલેખા માતાના નાટકથી ઠગાઈ ગયા। કોણ છે આ રાજ દરબારમાં, અથવા તો કોઈ દુશ્મન રાજાનું આ કાર્ય લાગે છે કે આ બંને હોનહાર ભવિષ્યના ભવ્ય શાસક એવા બંને આ રાજકુમારોને ખતમ કરી દેવા માટે મારણ પ્રયોગ કરવાની અંદરમાં આવ્યો છે। તંત્ર મંત્રને જાણનારો જે વ્યક્તિ હતો, મારણ અને કામણ ટુમણની પણ એક દુનિયા છે, મેલું કરવું અને જાદુ વિદ્યા કરવી, જાદુ ટોણા કરવા અને કાલા જાદુ કરવો, એની પણ એક દુનિયા છે। પરંતુ નમસ્કાર મહામંત્ર, કોઈ દિવ્ય ગુરુના આશીર્વાદ, કોઈ ગુરુની અંદરની જો કૃપા પ્રાપ્ત થઈ હોય તો આ બધામાંથી આપણે બચી પણ શકીએ છીએ। અને મહામંત્રીએ એ માંત્રિકને બોલાવ્યો, ભાઈ મારે જાણવું છે કે આની પાછળ શું કારણ છે, જો એકાદ વૈદ્ય નિષ્ફળ જાય, બધા કંઈ નિષ્ફળ ન જાય, અને એમાં અમે એવા એવા વૈદ્યોને બોલાવ્યા છે કે જે દેવતાઓના વૈદ્યને પણ હંફાવે, સારા સારા વૈદ્યો કે જેને મરદાને બેઠા કરેલા છે, તો આ બંને રાજકુમારોને કોઈ દવા અસર કરતી કેમ નથી, મને લાગે છે કે કંઈક અલગ છે। અને વૈદ્યના વેશની અંદરમાં આવેલો જે માંત્રિક હતો, માંત્રિકે એની રીતે જે બધું જોયું, એની રીતે બધું નાણ્યું, એની રીતે બધી એની પરીક્ષા કરી એની પદ્ધતિ દ્વારા, અને મંત્રીશ્વરને કીધું કે મંત્રીશ્વરજી આપ સહી હો, આ બધાને કોઈ રોગ નથી, કોઈ વૈદ્યની જરૂરિયાત નથી, આ બંને ઉપર કોઈ ભયંકર કક્ષાનો મારણ પ્રયોગ કર્યો છે, આની ઉપર એવી ભયંકર કક્ષાની મૂઠ મારી છે, એવો મારણ પ્રયોગ કર્યો છે, આને જો જલ્દી વારવામાં નહીં આવે તો આ બંને રાજકુમારો ખતમ થઈ જવાના, દુનિયામાંથી વિદાય પામી જવાના, આમ પણ મરવામાં હવે આમ જોવા જોઈએ તો મરવામાં કશું બચ્યું જ નથી, હજી ઇલાજ કરો। મંત્રીશ્વરે કીધું કે આપ કરી શકો એમ છો, હા છે અમારી પાસે પણ એવા માણસો છે, પણ આ પ્રયોગ એટલો બધો ભયંકર કક્ષાનો છે, એટલી છેલ્લી હદનો આ પ્રયોગ છે કે જે કરતા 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 અમારે પણ કદાચ મોટી કિંમત ચૂકવવી પડશે। મંત્રીશ્વર કહે છે કે તમારાથી જે થાય એ કરો, બધું જ ધન તમને મળી જશે। જોજો વિચક્ષણ મંત્રી છે, રાજાને હજી આમાં નાખ્યા નથી, રાજાને વાત અકડે, ચાર કાન સુધી ગયેલી વાતો ફૂટી જાય અને એ પ્રયોગ કરનારી વ્યક્તિ સાવધાન બની જાય અને ઓર વધારે ભયંકર પ્રયોગ કરે અને રાજકુમારોને તાત્કાલિક ખતમ કરી નાખે, એના કરતા મને મારી રીતે અંદરમાં કામ કરવા દો ગંભીરતાથી, કોઈને ખબર ના પડે, રહસ્યમય રીતે વૈદ્યના વેશની અંદરમાં તાંત્રિક માંત્રિકોને લાવતા ગયા અને એ મંત્રિકોએ એની રીતે પ્રયોગ કરતા ગયા। અને ઊંચી નજરે ઉભા જીવે મંત્રીશ્વર આ બધું જોતા ગયા કે શું થશે, કેવી રીતે થશે, રાજકુમાર બચશે કે નહીં બચે।
आ बाजू पिताजी तो बोर बोर जेटला आंसू सारे। राज्य की व्यवस्थाओं खोरवाई गई। एक तो यशोमती माता गई एनु दुख तो हतुं। एमा अमे जो चाली जाइए तो अमारा पिताजी लगभग जिंदगी में तूटी पड़वाना, खत्म थी जवाना। कदाच अमारा मौतनी पाछे अपना पिता जीवी नहीं सके। एमने अमारी ऊपर एटलो बधो प्रेम हतो, पहला पण तो हतो, परंतु माता ना गया पछी तो आ प्रेम निरवधि वधी गयेलो छे। अने आ बधु चंद्रलेखा माता अमारो नानो चंद्रभूषण भाई महामंत्री स्वर कोई ने पण खबर न पड़े कि आ आ आ हकीकत में कोण करावनारो प्रयोग हशे। अने मंत्री स्वरे अंदर खाने बधी ज प्रयोग चालू राख्या, बधुज चालू राख्यू। वैद्यना स्वांगनी अंदर मा, वैद्यना वेशनी अंदर मा आवेला तांत्रिक मांत्रिको एना कुंडारा करता जाए, एना प्रयोगो करता जाए, मारण प्रयोग ने ओछू करवानी वातो करता जाए। परंतु एटली भयंकर कक्षानो आ मारण प्रयोग हतो के मांत्रिको पण थाकी गया। शू रिजल्ट मळे छे, शू थाय छे, ए वात आपणे आगळना प्रवचननी अंदर मा जोईशुं। अद्भुत आ आत्मकथा छे। धन्य कुमार आ सांभळी रहेला संसारना स्वरूपनो नग्न चितार आ आत्मकथा बतावे छे। घर घरनी अंदर मा चालनारी समस्याओनो बयान आ कथा करे छे। दरेक व्यक्तिना जीवननी अंदर मा आवी कोई अवस्था आवी हशे ए आपणे बतावे छे, आ कथा बतावे छे। चलो आ अंगेनी वात आपणे आवती काले करीशुं। आवती काले नवसारी श्री संघनी अंदर मा एक वेली सवारे मोटो प्रोग्राम छे, एटले कदाच प्रवचन नहीं आपी सकूं। कोशिश करीश के आपी देवानुं, नहीं थाय तो आ प्रवचन परम दिवसे एटले के 20 तारीखे, आजे 18 तारीख छे, 19 तारीख नु कदाच नहीं थाय, कोशिश करीश आपी देवानी, नहीं थाय तो पछी 20 तारीखे सीधू प्रवचन आवशे। एज मंगल कामना मंगल भावना। जीनागना वीर काई पण बोलायुं होय तो मिच्छामि दुक्कड़म।